Hello everyone. Welcome to Star Education YouTube channel. Star Education YouTube channel માં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીશું 1 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પર છે, તો પ્લે સ્ટોરમાં જઈ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટડા લખશો, આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને મળી જશે. આ ઉપરાંત આપણે આ એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તો તમે ડિસ્ક્રિપ્શનમાંથી પણ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. હાલમાં જ લેટેસ્ટ આપણે જાન્યુઆરીનો વીક 4 નો પણ અંક પબ્લિશ કરી દીધો છે. વીક 3 નો તો થઈ ગયો છે, વીક 4 નો પણ લેટેસ્ટ અંક છે, બરાબર. ગઈકાલે જ આપણે અપલોડ કરી દીધો છે જાન્યુઆરીનો, બરાબર. અને વીક 4 ની જે યુનિટ ટેસ્ટ છે, બરાબર, એ પણ આપણે અપલોડ કરી દીધી છે. તો તમે એપ્લિકેશનમાં જઈ જે લોકો આપણા પેડ યુઝર છે એ બધું એક્સેસ કરી શકશે, બરાબર. અને તમારે પણ જો આપણો કોર્સ લેવો હોય તો હવે પછીથી આપણી પ્રાઇસ છે 599 રૂપીસ છે, બરાબર. અને આ 599 રૂપીસ છે, આ પ્રાઇસ વેલિડ રહેશે 28 ફેબ્રુઆરી સુધી. તો 28 ફેબ્રુઆરી સુધી આ પ્રાઇસ વેલિડ રહેશે. અને જીપીએસસી નું કેલેન્ડર પણ આવી ગયું છે. ઓકે, એપ્રોક્સિમેટલી આપણે નાયબ મામલતદાર અને ક્લાસ 1-2 ની બંનેની કમ્બાઈન કરીએ વેકેન્સી તો 250 જેટલી વેકેન્સી થાય છે, બરાબર. તો ક્લાસ 3 માં લગભગ 150 જેવી છે અને ક્લાસ 1-2 માં એપ્રોક્સિમેટલી 100 જેટલી વેકેન્સી છે, બરાબર. તો જેમને પણ જીપીએસસી ની તૈયારી કરવી છે, લોંગ ટર્મ માટે આપણો કોર્સ લઈ શકે છે કરંટ અફેરનો. અને કેટલું પૂછાયેલું છે ક્લાસ 1-2 માં, ડીવાયએસઓ માં અને ચીફ ઓફિસરની એક્ઝામની અંદર, એ બધું મેં તમને પ્રૂફ સાથે એપ્લિકેશનમાં હોમ પેજ ઉપર જ સ્ક્રીનશોટ રાખેલા છે, તો તમે ત્યાંથી સ્ક્રીનશોટ પણ જોઈ શકો છો કે કઈ ઈ મેગેઝિનમાંથી કેટલું પૂછાયેલું છે. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે 599 વાળો કોર્સ એક વર્ષ માટે લોંગ ટર્મ માટે જો પ્રિપેરેશન ગોલ હોય તો તમે લઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 1 ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હોકી વર્લ્ડ કપ 2023 નું ટાઇટલ છે, બરાબર, એ કયા દેશે જીત્યું છે? જો આયોજન ક્યાં થયું એવું નથી પૂછ્યું, કયા દેશે જીત્યું છે. આયોજન તો ભારતમાં થયું હતું, ખબર છે ને, ઓડિશાના ભુવનેશ્વરમાં. તો અહીંયા ક્વેશ્ચન એવો છે કે કોણે જીત્યું છે ટાઇટલ. ઓકે, તો આ ટાઇટલ જીતેલું છે હાલમાં જ જર્મની. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો જર્મનીએ છે આ હોકી વર્લ્ડ કપ છે એનું ટાઇટલ જીતી લીધું છે, બરાબર. અને આ FIH હોકી વર્લ્ડ કપ છે એનું આયોજન ભારતના ઓડિશા રાજ્યમાં કરવામાં આવ્યું હતું, ભુવનેશ્વરમાં. અને આનું ટાઇટલ છે કોણે જીત્યું તો કે જર્મની. જર્મનીએ ફાઇનલમાં કોને હરાવેલું એવું પણ પૂછી લે તમને, તો જર્મનીએ હરાવ્યું બેલ્જિયમને, બરાબર. આમાં કશું સ્કોર યાદ રાખવાની જરૂર નથી કે કેટલા સ્કોરથી હરાવેલું, ક્યારેય એવું પરીક્ષામાં ના પૂછે, એટલે ખોટું આપણે એવી વધારાની માહિતી યાદ રાખવાની નથી થતી. ઘણા લોકો એવું પણ કરાવશે તમને, પણ એવું કશું યાદ રાખવાનું નથી, બરાબર. જર્મનીએ ફાઇનલમાં કોને હરાવ્યું તો કે બેલ્જિયમને હરાવ્યું. ઓકે, જર્મનીએ અત્યાર સુધીમાં કેટલામી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું એવું પૂછી શકે, તો અત્યાર સુધીમાં આ 2023માં એણે ત્રીજું ટાઇટલ જીતેલું. ઓકે, જર્મનીએ કેટલામી વખત જીત્યું તો કે ત્રીજી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું હોકીનું. ભારતે કઈ વાર જીતેલું છે? ભારતે હા એકવાર જીતેલું છે. કયા વર્ષે જીત્યું છે ભારતે હોકીનું ટાઇટલ? આપણે ઓલિમ્પિકમાં તો ઘણી વાર જીતી ગયા, પણ અહીંયા છે, બરાબર, આપણે જે હોકી ટુર્નામેન્ટ છે, બરાબર, જે હોકી વર્લ્ડ કપ થાય છે એમાં માત્ર અત્યાર સુધીમાં એક જ વખત ટાઇટલ જીતેલું છે, બરાબર. એ 1975માં જીત્યું હતું. ક્લિયર? બસ એટલું આમાંથી યાદ રાખવાનું છે. ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતીય તટરક્ષક સેના એનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયેલો? ભારતીય તટરક્ષક સેના ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ કહેવાય એને. તો આ કોસ્ટ ગાર્ડનો સ્થાપના દિવસ 1 ફેબ્રુઆરી હતો, જેના હાલમાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના અત્યારે પ્રમુખ વડા કોણ છે? વિરેન્દ્રસિંહ પઠાનિયા. તેમને આપણે યાદ રાખીશું. તો 1 ફેબ્રુઆરીએ આનો સ્થાપના દિવસ હતો તટરક્ષક સેનાનો. કેટલામો હતો તો કે 47મો સ્થાપના દિવસ હતો. ઓકે, તટરક્ષક સેનાની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977માં થઈ હતી, બરાબર. અને એના અત્યારે હાલના વડા છે વિરેન્દ્રસિંહ પઠાનિયા. ક્લિયર? આટલું યાદ રાખવાનું થાય. બાકી બીજા પણ અગત્યના સ્થાપના દિવસ જોઈ લઈએ આપણી સેનાઓના. તો થલ સેનાનો ઇન્ડિયન આર્મી ડે આવે છે 15મી જાન્યુઆરીએ, નૌસેના દિવસ આવે છે 4 ડિસેમ્બરે અને વાયુસેના દિવસ આવે છે 8 ઓક્ટોબરે. ક્લિયર? આ જેટલા પણ અગત્યના પોઈન્ટ છે તમારી માટે યાદ રાખવાના છે તમારે. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, આદિત્ય L1 મિશન છે એને ઈસરોએ લોન્ચ કરવાની જાહેરાત કરી દીધી છે. જૂન-જુલાઈ 2023માં ઈસરો લોન્ચ કરશે આદિત્ય L1 મિશન. આ ક્વેશ્ચન એવો છે કે આદિત્ય L1 મિશન છે
ઓકે, એ નીચેનામાંથી શેને લગતું મિશન છે, શેના અભ્યાસ માટેનું મિશન છે? આદિત્ય L1, આદિત્યનો અર્થ જ થાય સૂર્ય, તો સૂર્યના અભ્યાસ માટેનું મિશન છે આદિત્ય L1. તો ઈસરો લોન્ચ કરશે, ઓપ્શન ડી આપણો આન્સર થશે. આ આદિત્ય L1 નામનું મિશન છે સૂર્યના અભ્યાસ માટે. ઈસરો જૂન જુલાઈ 2023માં જ લોન્ચ કરશે આ વર્ષે, ને સૂર્યના અભ્યાસ માટેનું મિશન છે. કુલ 7 પેલોડના માધ્યમથી આને લોન્ચ કરવામાં આવશે. આની અંદર મિશનની અંદર કુલ કેટલા પેલોડ છે, તો કે 7. બરાબર, ક્વેશ્ચન એવો પણ આવે કે કેટલા પેલોડ છે? 7. બાકી લોન્ચ થાય ત્યારે બીજી વધારાની માહિતી યાદ રાખવાની, અત્યારે ખાલી એટલું યાદ રાખો ચાલશે. ઈસરોના થોડાક બીજા મિશન યાદ કરાવી દો તમને. 2031માં શુક્રના અભ્યાસ માટેનું એક મિશન લોન્ચ કરશે ઈસરો, શુક્રયાન. તો શુક્રયાન ક્યારે લોન્ચ કરવાનું છે? નવી ડેટ આવી ગઈ છે. જૂની ડેટ હતી કંઈક 24-25 ની હતી, પણ હવે નવી ડેટ યાદ રાખી લેજો, 2031માં લોન્ચ થશે. તો ક્યારે લોન્ચ થશે એવું પૂછે તો 2031 યાદ રાખવાનું આવે. શુક્રયાન 1 શુક્રના અભ્યાસ માટેનું મિશન. ચંદ્રયાન 3 પણ લોન્ચ કરશું ચંદ્રના અભ્યાસ માટે. ઓકે, અને બાકી સૌથી પહેલું માનવ અંતરિક્ષ મિશન આપણું છે એનું નામ છે ગગનયાન. તો એને પણ આપણે યાદ રાખીશું. આમાંથી તમને પૂછી શકે સૌથી પહેલું માનવ અંતરિક્ષ મિશન છે એનું નામ શું છે, તો કે ગગનયાન. ત્યાર પછીનો ક્વેશ્ચન છે હેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2022-23 એનું આયોજન ભારતના કયા રાજ્યમાં થશે? હેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે, ઓકે, હાલમાં આની શરૂઆત થઈ ચૂકી છે. તો આ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે એનું આયોજન થશે ભારતના મધ્યપ્રદેશ રાજ્યમાં ભોપાલ ખાતે. તો ભોપાલમાં આનું આયોજન થશે. ઓપ્શન બી આપણો આન્સર થશે, મધ્યપ્રદેશની અંદર આનું આયોજન થવાનું છે. 30મી જાન્યુઆરીથી આની શરૂઆત થઈ ગઈ છે, 11 ફેબ્રુઆરી સુધી ચાલશે, અને 11મી ફેબ્રુઆરી આપણને વિજેતા પણ ખબર પડી જશે. તો અત્યારે આપણે એટલું યાદ રાખશું કે આનું જે આયોજન છે મધ્યપ્રદેશમાં ભોપાલ ખાતે કરવામાં આવેલું છે. ઉદ્ઘાટન કોણે કરેલું આનું? તો કે કેન્દ્રીય રમતગમત બાબતોના મંત્રી અનુરાગ ઠાકુર અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું. મેસ્કોટ આનો છે આશા, એક પ્રકારનો ચિત્તો આશા છે, બરાબર, આનો મેસ્કોટ રાખ્યો છે. અને કેટલામું સંસ્કરણ છે, તો કે 5મી વખત આ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન અત્યાર સુધીમાં થાય છે. ક્લિયર? બાકી અગાઉના 4 જે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ થયા છે એના ઉપર એકવાર નજર ફેરવી લઈએ. સૌથી પહેલો જે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ સૌથી પહેલું સંસ્કરણ થયું હતું દિલ્હીમાં, અને એમાં વિજેતા બન્યું હરિયાણા, અને એ થયું હતું 2018માં. એના પછી 19માં બીજું સંસ્કરણ થયેલું, એનું આયોજન મહારાષ્ટ્રમાં થયેલું, વિજેતા પણ મહારાષ્ટ્ર બનેલું, પુણેમાં આયોજન થયું. પછી જે ત્રીજું સંસ્કરણ હતું 2020માં થયું હતું ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું, અને એ આસામના ગુવાહાટીમાં એનું આયોજન થયેલું, અને એમાં પણ મહારાષ્ટ્ર વિજેતા બનેલું. પછી હમણાં જ લેટેસ્ટ ચોથું થયેલું હતું 2021નું સંસ્કરણ હતું, પણ હાલમાં એનું આયોજન થયું 2022માં. બરાબર, 21માં COVID-19ના કારણે આપણે આનું આયોજન ના કરી શક્યા, તો આયોજન થયું 22માં, અને અત્યારે 22-23 વાળું ચાલે છે. બરાબર, તો એનું આયોજન અત્યારે મધ્યપ્રદેશમાં થઈ રહ્યું છે. તો આ હરિયાણાના પંચકુલામાં થયું હતું, એમાં હરિયાણા વિજેતા બનેલું હતું. તો આટલા આમાંથી યાદ રાખવાના થાય. રિપબ્લિક ડેના અવસર ઉપર હાલમાં જ રજૂ કરવામાં આવેલ ટેબ્લોક્સમાં કયા રાજ્યને એસેસમેન્ટ પેનલ દ્વારા બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ આપવામાં આવેલો છે? જો 2 રીતે અહીંયા બેસ્ટ ટેબ્લોક્સ એવોર્ડ છે જાહેર કરેલા છે, જે શ્રેષ્ઠ ઝાંખી કહીએ રિપબ્લિક ડે ના અવસર ઉપર આપવામાં આવે છે. 2 રીતે જાહેર કરવામાં આવી છે આ વર્ષે. એક તો એસેસમેન્ટ પેનલ, એટલે કે એક કમિટી બનાવવામાં આવે અને કમિટી ડિસાઈડ કરે કે કોને બેસ્ટ ટેબ્લોનો એવોર્ડ દેવો. અને બીજું એક ઓનલાઈન પોલિંગના આધારે બેસ્ટ ટેબ્લોનો પુરસ્કાર આપવામાં આવેલો છે. તો એમાં ઓનલાઈન પોલિંગ કરવામાં આવેલું કે કોને બેસ્ટ ટેબ્લોનો એવોર્ડ દેવો, શ્રેષ્ઠ ઝાંખીનો એવોર્ડ કોને દેવો. તો બંને રીતેની રેન્કિંગ આપણે આમાં જોશું. તો સૌથી પહેલા એસેસમેન્ટ પેનલ, એટલે જે કમિટીએ ડિસાઈડ કર્યું છે, એ રેન્કિંગમાં ઉત્તરાખંડ રાજ્યને બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ મળેલો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે, ઉત્તરાખંડ છે એને બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ મળેલો છે. 2 રીતે એવોર્ડ જાહેર કર્યા છે. સૌથી પહેલા એસેસમેન્ટ પેનલની વાત કરું તો બેસ્ટ માર્ચિંગ કોન્ટિજેન્ટનો જે પુરસ્કાર છે એ મળ્યો છે પંજાબ રેજિમેન્ટ સેન્ટર કોન્ટિજેન્ટને. ઓકે, પંજાબ રેજિમેન્ટ સેન્ટર કોન્ટિજેન્ટ. ઓકે, પછી રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ કોને મળેલો છે? તો કે ઉત્તરાખંડ રાજ્યને, અને એની થીમ હતી માનસ ખંડ. તો થીમ પણ યાદ રાખવાનું. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે ઉત્તરાખંડને બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ મળેલો, બરાબર, એની થીમ શું હતી? તો માનસ ખંડની થીમ હતી. ક્લિયર? પછી મંત્રાલયમાં પણ બેસ્ટ ટેબ્લોક્સ એવોર્ડ આપવામાં આવે, તો એ મળેલો હતો આદિજાતિ બાબતોના મંત્રાલયને. ઓકે, અને એની થીમ હતી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ. બરાબર, આટલું ક્લિયર? હવે ઓનલાઈન પોલિંગના જોઈ લઈએ. બેસ્ટ માર્ચિંગ કોન્ટિજન્ટ હતી ઇન્ડિયન એરફોર્સ માર્ચિંગ કોન્ટિજન્ટ. ઓકે, પછી રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં બેસ્ટ ટેબ્લોક્સનો એવોર્ડ
ઓનલાઈન પોલિંગના આધારે મળ્યો હતો ગુજરાતને. કચ્છના ભૂંગા અને મોઢેરા સોલર પાવર વિલેજ આ એની થીમ હતી. અને મંત્રાલય માટે બેસ્ટ ડેવલપ્સ એવોર્ડ મળ્યો હતો ગૃહ મંત્રાલયને CFPF ની થીમ. ઓકે, તો આટલું આમાંથી યાદ રાખવાનું છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ગુજરાત રાજ્યના નવા ડીજીપી કોણ બનેલું? તો ગુજરાત રાજ્યના નવા ડીજીપી હમણાં જ બન્યા વિકાસ સહાય. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ગુજરાત રાજ્યના જે નવા ડીજીપી છે એ વિકાસ સહાય છે એમને પસંદ કરવામાં આવેલા છે, એમની નિયુક્તિ થઈ છે. કોનું સ્થાન લેશે? તો કે આશીષ ભાટિયાનું સ્થાન લેશે. બરાબર. અને બાકી ગુજરાતના અત્યારે મુખ્ય સચિવ તરીકે પણ હાલમાં જ નવી નિયુક્તિ થઈ છે. ગુજરાતના નવા મુખ્ય સચિવ બન્યા છે રાજકુમાર. બરાબર, એમણે પંકજ કુમારનું સ્થાન લીધું, રાજકુમાર. ઓકે, અને બાકી નવા મુખ્યમંત્રી બધાને ખબર છે, ભૂપેન્દ્રભાઈ પટેલ બનેલા છે. રાજ્યપાલ અત્યારે આચાર્ય દેવવ્રત છે. વિધાનસભાના નવા સ્પીકર બન્યા શંકર ચૌધરી, અને વિધાનસભાના ઉપાધ્યક્ષ બન્યા છે જેઠાભાઈ આહિર. નવા શિક્ષણ મંત્રી કોણ બન્યા એવું પૂછે તો ડિંડોરા કરીને છે એક વ્યક્તિ, એમને નવા શિક્ષણ મંત્રી તરીકેનો પદભાર સોંપવામાં આવેલો છે. તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખીશું. ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ એશિયાનો બીજો અને દેશનો પ્રથમ કેબલ સસ્પેન્શન બ્રિજ છે જેનું નામ છે બજરંગ સેતુ, એ કયા શહેરમાં બનાવવામાં આવશે? તો ઋષિકેશમાં બનશે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ દેશનો સૌથી પહેલો કેબલ સસ્પેન્શન બ્રિજ અને એશિયાનો બીજો કેબલ સસ્પેન્શન બ્રિજ છે ઉત્તરાખંડ રાજ્યના ઋષિકેશમાં બનાવવામાં આવશે. એનું નામ આપ્યું છે બજરંગ સેતુ. ક્લિયર? હવે આ જે બજરંગ સેતુ છે, બરાબર, એનું નિર્માણ ક્યાં થાય છે? તો લક્ષ્મણ ઝુલા જે છે ઋષિકેશમાં, એક્ઝેક્ટ એની બાજુમાં થાય છે. લક્ષ્મણ ઝુલા છે, કેટલો ઝૂલો છે? તો કે 90 વર્ષ જૂનો છે. અને હું એકવાર ગયેલો પણ હતો લક્ષ્મણ ઝુલામાં, અને અત્યારે છે અત્યારે જે રાહદારીઓ છે એના માટે સેફ ના હોવાથી અત્યારે આને બંધ કરી દેવાયો છે. ઓકે, તો આ લક્ષ્મણ ઝુલા છે અત્યારે બંધ છે. ઓકે, હવે એની બાજુમાં જ અત્યારે એક નવો બ્રિજ બનાવે છે કાચનો આ પ્રકારનો, બરાબર, ગ્લાસનું ફ્લોરિંગ હશે એમાં, તો એનું નામ આપ્યું બજરંગ સેતુ. ઓકે, અને આની લંબાઈ કેટલી હશે? 132.2 મીટર લંબાઈ હશે. પહોળો કેટલો હશે? 3.2 મીટર પહોળો હશે. તો આટલો મોટો બ્રિજ હશે. ઓકે, અને દેશનો સૌથી પહેલો કેબલ સસ્પેન્શન બ્રિજ હશે અને જેમાં ગ્લાસ ફ્લોરિંગ પણ હશે. ચાલો, એના પછી હવે ક્વિક ન્યૂઝમાં આવી જાય. ક્વિક ન્યૂઝમાં 10 ક્વેશ્ચનનો અભ્યાસ કરીશું. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ દ્વારા નેશનલ લોજિસ્ટિક પોર્ટલ એનું ઉદ્ઘાટન નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું. આ કયા મંત્રાલયના મંત્રી છે? પ્રશ્ન એટલો જ છે કે સર્વાનંદ સોનોવાલ કયા મંત્રાલયના મંત્રી છે? બરાબર, હાલમાં જ એમણે નેશનલ લોજિસ્ટિક પોર્ટલનું ઉદ્ઘાટન કરેલું. ક્વેશ્ચનમાં એવું આવે કે નેશનલ લોજિસ્ટિક પોર્ટલનું ઉદ્ઘાટન કોણે કરેલું? એ તો મારા ક્વેશ્ચનમાં જ આવી ગયું, સર્વાનંદ સોનોવાલ. હવે કયા મંત્રાલયના મંત્રી છે? પોર્ટ, શિપિંગ અને વોટરવે મંત્રાલય. નેશનલ કમિશન ફોર વુમન એનો 31મો સ્થાપના દિવસ હમણાં જ ગયો, ગઈકાલે 31મી ઓક્ટોબરે. એની થીમ શું હતી? થીમ હતી એની સશક્ત નારી સશક્ત ભારત. સશક્ત નારી સશક્ત ભારત આ એની થીમ હતી. કાલે કહેવાનું રહી ગઈ તો આજે લઈ લીધું. હાલમાં જ કોણે ઇન્ડિયા ઓપન સુપર 750 મહિલા સિંગલ્સનું ટાઇટલ જીતેલું છે? 2023 માટે ઇન્ડિયા ઓપન સુપર 750 મહિલા સિંગલ્સનું ટાઇટલ જીત્યું એન સેયંગે. સૌથી પહેલા સાઉથ કોરિયાના ખેલાડી છે જેમણે આ ટાઇટલ જીતેલું છે. ફાઇનલમાં હરાવેલું એને અકાને યામાગુચીને. યુથની સૌથી પહેલી બેઠક છે એ કયા શહેરમાં યોજાઈ? આ યોજાઈ આસામના ગુવાહાટીમાં. બિઝનેસ 20ની આપણા ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી, અને હવે પછીની આ યુથ 20ની છે એ આસામના ગુવાહાટીમાં થશે. હાલમાં જ ભારતના ચૂંટણી પંચે નીચેનામાંથી કયા શહેરમાં ટેકનોલોજીનો ઉપયોગ અને ચૂંટણીની અખંડિતતા થીમ ઉપર 2G આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે એનું આયોજન કરેલું? તો આ 2G આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. હાલમાં જ કઈ સંસ્થાએ જેન્ડર ગેપ રિપોર્ટમાં પરિમાણ તરીકે સ્થાનિક સરકારી સંસ્થાઓ એમાં મહિલાઓની ભાગીદારીનો સમાવેશ કરવાનો જે પ્રસ્તાવ છે ભારતનો પ્રસ્તાવ છે એને સ્વીકાર કર્યો છે? તો કઈ સંસ્થાએ આ પ્રસ્તાવ સ્વીકાર કર્યો છે કે ભાઈ સ્થાનિક સરકારી સંસ્થાઓ છે એમાં મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ? એ ભારતનો પ્રસ્તાવ સ્વીકાર કર્યો છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. આન્સર આવશે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. હાલમાં જ કઈ કંપનીએ તેના સ્ટારલિંક 2-4 મિશન હેઠળ છે 51 સેટેલાઇટ છે સફળતાપૂર્વક લોન્ચ કર્યા છે? 51 સેટેલાઇટ લોન્ચ કર્યા હાલમાં જ સ્પેસએક્સ છે. સ્ટારલિંક જે છે એ શું છે મેં ઘણી વખત કીધું છે મારા વિડીયોની અંદર. એક પ્રકારનો આખો બ્રોડબેન્ડના માધ્યમથી
સેટેલાઇટ બ્રોડબેન્ડના માધ્યમથી ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવાનું, સેટેલાઇટના માધ્યમથી લોકોને ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવાનો આખો એક પ્રોજેક્ટ છે જેનું નામ છે સ્ટારલિંક પ્રોજેક્ટ. જે રીતે આપણે ડિશ ટીવી થી કેબલ ટીવી પ્રસારણ જોઈએ છીએ, તો એવી જ રીતે સેટેલાઇટના માધ્યમથી જે ડિશ ટીવી છે એમાં જે પ્રસારણ થાય એ સેટેલાઇટના માધ્યમથી થાય, તો એવી જ રીતે ઇન્ટરનેટનું પ્રસારણ પણ છે સેટેલાઇટના માધ્યમથી થશે. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલું અલ્ટ્રાસેટ નામનું એસ્ટ્રોફિઝિક્સ મિશન છે એ કઈ અવકાશ એજન્સી દ્વારા વિકસિત કરવામાં આવેલું? ઇઝરાયલની સ્પેસ એજન્સીએ લોન્ચ કરેલું છે અલ્ટ્રાસેટ. હાલમાં જ કયા રાજ્યના કેન્દ્ર શાસિત પ્રદેશમાં વાર્ષિક પરંપરાગત મામાની ઉત્સવ છે યોજાયેલો છે? પરંપરાગત મામાની ઉત્સવ છે એ લદ્દાખમાં ઉજવવામાં આવેલો, તો આ આન્સર આવશે લદ્દાખ. મામાની ફેસ્ટિવલ કે અથવા તો મામાની ઉત્સવ કે અથવા તો મામાની તહેવાર કે જે કે. સમાચારોમાં જોવા મળેલા લેપર્ડ 2 ટેન્ક છે કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવેલા છે? લેપર્ડ 2 ટેન્ક છે વિકસિત કર્યા હાલમાં જર્મનીએ, તો આન્સર આવશે જર્મની. તો આ તો 1 ફેબ્રુઆરીનો મહિનાનો સૌથી પહેલો વિડીયો. આશા રાખું છું તમને વિડીયો પસંદ આવેલો હશે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં 2 ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશે. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.